अटलाश्रम पारदेश्वर महादेव मंदिर मानसरी बटुगिरी जी कोरोना वायरस ने अंदर आम जोवा जाइए तो कम से कम 5 लाख माणसों पीवे एटलो उकाळो 28 दिवस सुधी उकाळाનું फ्री वितरण अटलाश्रम અને गणेश उत्सव समिति द्वारा आ बने एक ज छे समझी लीजिए એટલે એ બંનેના સહયોગ દ્વારા कम से कम 5 लाख થી પણ વધારે માણસ ઉકાળો પી શકે એટલી વ્યવસ્થા 28 દિવસ સુધી અટલાશ્રમના ખર્ચ અને ગણપતિના ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા આ કાર્યક્રમ કરેલો. ત્યારબાદ સરકાર શ્રી તરફથી મંદિરો ખુલ્લા મૂકવામાં આવ્યા ત્યારે સર્વપ્રથમવાર સેનિટાઈઝર મશીન અને કોરોના ચેક કરવાનું પણ મશીન તેમજ સેનિટાઈઝરથી હાથ ધોવા માટેની પણ સગવડ આપણે પ્રથમવાર સેનિટાઈઝરનું મશીન મૂકીને શરૂઆત કરેલી છે. અને આ જ્યાં સુધી ન ચાલે ત્યાં સુધી આ કોરોના વાયરસ જ્યાં સુધી નાબૂદ ન થાય ત્યાં સુધી આ મશીન અને આ બધી સુવિધા ચાલુ રાખવામાં આવે છે. બીજું આવે છે ગુરુ પૂર્ણિમા, મોટા ઉત્સવો, સરકારશ્રીના કાયદાનું પાલન કરી અમારે ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા પણ ઘણા કાર્યક્રમો નાની રીતે અમારે મનાવવામાં હોય છે. તો આજે આપણે બધા ભેગા મળીને બને ત્યાં સુધી લોકોની સંપર્કમાં દૂરથી વાત કરે, એકબીજાને જે સરકારના